Hello students, welcome back to the platform of Vimala Vidyalaya classes. લાસ્ટ વિડિયો લેક્ચર્સમાં આપણે જે એન્ઝાઇમ એક્શન્સ એટલે કે એન્ઝાઇમની જે એક્ટિવિટી છે મતલબ કે એક્ટિવ સાઇટ ઓફ એન્ઝાઇમ્સ, મિકેનિઝમ ઓફ એન્ઝાઇમ એક્શન, ફેક્ટર્સ અફેક્ટિંગ એન્ઝાઇમ એક્ટિવિટી એ બધા વિશે આપણે ચર્ચા કરી. કમ્પિટિટિવ, અનકમ્પિટિટિવ ઇન્હિબિટર્સ વિશે. ઓકે, અને આજે લાસ્ટ ટોપિક છે યુનિટનો માઇકેલિસ મેન્ટન કોન્સ્ટન્ટ ઓફ એન્ઝાઇમ. ઓકે, કે જેના વિશે આપણે સ્ટડી કરીશું. ઓકે, સો લેટ્સ સ્ટાર્ટ. માઇકેલિસ મેન્ટન કોન્સ્ટન્ટ ઓફ એન્ઝાઇમ ઇઝ ઓકે. ચલો, તો એન્ઝાઇમ કાઇનેટિક્સ વેર ફર્સ્ટ સ્ટડીડ બાય માઇકેલિસ મેન્ટન. જે બે સાયન્ટિસ્ટ છે માઇકેલિસ એન્ડ મેન્ટન, એના દ્વારા આજે એન્ઝાઇમની કાઇનેટિક્સ સ્ટડી કરવામાં આવેલી હતી કે એન્ઝાઇમનું જે એફિનિટી એન્ડ એના દ્વારા થતી જે વેલોસિટી એ બધા વચ્ચેનો જે રિલેશનશિપ છે એની સ્ટડી આજે બે સાયન્ટિસ્ટ દ્વારા કરવામાં આવી હતી. ઓકે, સો these studies provided relationship between concentration of substrate. Okay, just not that કે એ કોના વચ્ચેની રિલેશનશિપ બતાવે છે આ જે સ્ટડી છે. ઓકે, તો કે કોન્સન્ટ્રેશન ઓફ સબસ્ટ્રેટનું કોન્સન્ટ્રેશન, વેલોસિટી ઓફ એન્ઝાઇમ રિએક્શન. ઓકે, એન્ઝાઇમ જે રિએક્શન થઈ રહી છે એની વેલોસિટી, એન્ડ થર્ડ એન્ડ લાસ્ટ વન ઇઝ એફિનિટી ઓફ એન્ઝાઇમ વિથ સબસ્ટ્રેટ. ઓકે, જે સબસ્ટ્રેટની એફિનિટી છે એના આ ત્રણ વચ્ચેની જે રિલેશનશિપ એ આજે બે સાયન્ટિસ્ટ માઇકેલિસ એન્ડ મેન્ટન એના દ્વારા આપવામાં આવી. ઓકે, these relationship are revealed as Km and Vmax value of enzymes. ઓકે, એને જે રિવીલ પણ થઈ જે રિલેશનશિપ એ શેના આધારે, તો Km એન્ડ V મેક્સિમમ. કેમ તમે જાણો છો કે એન્ઝાઇમની એના સબસ્ટ્રેટ સાથેની અથવા તો એના ઇન્હિબિટર સાથેની જે પણ એફિનિટી, ઓકે, એને આપણે કહીશું Km વેલ્યુ, અને V મેક્સિમમ એટલે એની વેલોસિટી કે જેની સાથે બાઇન્ડ થઈ અને એની જે ઝડપ છે એ વધારશે એને આપણે કહીશું V મેક્સિમમ. V મેક્સિમમ મતલબ કે એવી મેક્સિમમ વેલ્યુ કે જે જગ્યાએ એની વેલોસિટી કેવી હોય, હાઈએસ્ટ હોય, એને આપણે કહીશું V મેક્સિમમ. ઓકે, સો Km is the Michaelis Menten constant of enzyme. ઓકે, અને આપણે Michaelis Menten constant of enzyme કહીશું કે જે substrate concentration at which enzyme achieves half the maximum velocity is called Km. ઓકે, સબસ્ટ્રેટનું એ કોન્સન્ટ્રેશન કે જ્યારે એન્ઝાઇમ એની હાફ મેક્સિમમ વેલોસિટી મેળવી લે. ઓકે, હાફ જેટલી એની વેલોસિટી આવી જાય સબસ્ટ્રેટના જે કોન્સન્ટ્રેશન, એ સબસ્ટ્રેટનું કોન્સન્ટ્રેશન એટલે એને આપણે કહીશું Km, એફિનિટી ટુવર્ડ્સ સબસ્ટ્રેટ. ઓકે, ઇટ એક્સપ્લેન ધ એફિનિટી ઓફ એન્ઝાઇમ ફોર સબસ્ટ્રેટ. ઓકે, એ શું એક્સપ્લેન કરે છે, તો કે એની એન્ઝાઇમ સાથેની જે એફિનિટી છે એ એક્સપ્લેન કરે છે. રાઈટ, દેન આફ્ટર V મેક્સિમમ ઇઝ ધ મેક્સિમમ વેલોસિટી, યુ નો દેટ. ઓકે, એટલે કે જે V મેક્સિમમ છે એની મેક્સિમમ વેલોસિટી બતાવે છે કે જે મેક્સિમમ જે જગ્યાએ તમારા એન્ઝાઇમની સબસ્ટ્રેટ સાથેની જે રિલેશનશિપ મતલબ કે જે સ્પીડ છે એકદમ ફાસ્ટ હશે, એકદમ વધારે. ઓકે, એને મેક્સિમમ વેલોસિટી કહીશું. that can be achieved by the enzyme. Okay, maximum velocity that can be achieved by enzyme. જે ફિગરમાં તમને આપેલ છે આપણે જોઈએ. relationship between Km and V maximum can be studied by use of Michaelis-Menten equation. Okay, તો આ બંને વચ્ચેની જે સ્ટડી છે આપણે ઇક્વેશન દ્વારા સમજી શકીએ છીએ, સ્ટડી કરી શકીએ છીએ. ઓકે, અહીંયા તમે ફિગરમાં જોઈ શકો છો કે સબસ્ટ્રેટ અને જે વેલોસિટી છે એની વચ્ચેનો ગ્રાફ છે. ઓકે, કે જેમાં સબસ્ટ્રેટનું એ કોન્સન્ટ્રેશન કે જ્યારે એની વેલોસિટી હાફ હોય. રાઈટ, નોટિસ ધેટ એટ સબસ્ટ્રેટ કોન્સન્ટ્રેશન એટ વિચ એન્ઝાઇમ અચીવ્સ હાફ ધ મેક્સિમમ વેલોસિટી. ઓકે, કે જ્યારે એન્ઝાઇમની મેક્સિમમ વેલોસિટી કેટલી હશે, હાફ હશે. ઓકે, ત્યારે જે કોન્સન્ટ્રેશન છે સબસ્ટ્રેટનું એને આપણે કહીશું Km વેલ્યુ ફોર એન્ઝાઇમ. ઓકે,
એ તમે જોઈ શકો છો અહીંયા આગળ, કે જેનું હાફ જે એની વેલોસિટી છે એ કોન્સન્ટ્રેશન સબસ્ટ્રેટનું એને કહેવાય Km. અને જેમ વધે છે એમ એનું વી મેક્સિમમ વેલ્યુ સુધી પહોંચી જાય છે. ઓકે, અને આપણે તમે એ વેલોસિટીને અહીંયા તમે દર્શાવી શકો છો કે વેલોસિટી ઓફ એન્ઝાઇમ એટ સબસ્ટ્રેટ કોન્સન્ટ્રેશન. ઓકે, જે છે વી મેક્સિમમ ઇન્ટુ સબસ્ટ્રેટ બાય Km પ્લસ સબસ્ટ્રેટ, કે જે વી મેક્સિમમ શું છે તો મેક્સિમમ વેલોસિટી ઓફ એન્ઝાઇમ. ઓકે, substrate concentration curve of enzyme showing V maximum and Km values. Okay, significance of Km value and V maximum in study of enzyme kinetics. એટલે કે Km value અને V maximum નું શું સિગ્નિફિકન્સ છે, એ કઈ રીતે યુઝ થાય છે સ્ટડી ઓફ એન્ઝાઇમ કાઇનેટિક્સમાં. ઓકે, એ જોઈએ. Km value explain the affinity of enzyme for the substrate. ઓકે, Km વેલ્યુ એ એની એન્ઝાઇમ સાથેની એફિનિટી દર્શાવે છે, એક્સપ્લેન કરે છે. એન્ડ ધીસ શોઝ ફોલોઈંગ ઇન્ટરપ્રિટેશન ડ્યુરિંગ સ્ટડીઝ ઓન એન્ઝાઇમ કાઇનેટિક્સ. એ અમુક પ્રકારના ઇન્ટરપ્રિટેશન બતાવે છે જે તમને અહીંયા બતાવેલા છે. ઓકે, જે આપણે જોઈએ વન બાય વન. ફર્સ્ટ, તો કે લો વેલ્યુ ઓફ Km એક્સપ્લેન હાઈ એફિનિટી ઓફ એન્ઝાઇમ ફોર સબસ્ટ્રેટ. ઓકે, જે Km વેલ્યુ જો ઓછી થઈ જશે તો એ એન્ઝાઇમની એફિનિટી એન્ઝાઇમ સાથે મતલબ કે કેવી હશે, હાઈ હશે. ઓકે, કે એક્સપ્લેન કે હાઈ એફિનિટી ઓફ એન્ઝાઇમ ફોર ધ સબસ્ટ્રેટ. ઓકે, એન્ડ હાઈ વેલ્યુ ઓફ Km શોઝ ધ લો એફિનિટી ઓફ એન્ઝાઇમ ફોર સબસ્ટ્રેટ. ઓકે, એવી જ રીતે ધેન આફ્ટર ઇન કેસ ઓફ કોમ્પિટિટિવ ઇન્હિબિશન, કે જે કોમ્પિટિટિવ ઇન્હિબિશન જ્યારે થાય છે, તમને ખબર છે કે કોમ્પિટિટિવ ઇન્હિબિશનમાં જે સબસ્ટ્રેટ છે એની જગ્યાએ ઇન્હિબિટર બાઇન્ડ થાય છે, અને ઇન્હિબિટર છે એ સબસ્ટ્રેટની જગ્યાએ બાઇન્ડ થવા માટે સબસ્ટ્રેટ સાથે કોમ્પિટિશન કરે છે. ત્યારે જે સબસ્ટ્રેટની નહીં પણ ઇન્હિબિટરની જે વેલોસિટી હશે, ઇન્હિબિટરની જે Km વેલ્યુ હશે એ સબસ્ટ્રેટ કરતાં કેવી હશે, વધારે હશે. રાઈટ, એટલે કે ઇન કેસ ઓફ કોમ્પિટિટિવ ઇન્હિબિશન when inhibitors acts by competing with S to bind at active site, કે જ્યારે એ ઇન્હિબિટર S સાથે કમ્પીટ કરે છે એક્ટિવ સાઇટ સાથે બાઇન્ડ થવા, ધ Km વેલ્યુ ઇન્ક્રીઝિસ, ત્યારે એ ઇન્હિબિટરની Km વેલ્યુ શું થાય છે, ઇન્ક્રીઝ થાય છે દેન ધ સબસ્ટ્રેટ. ઓકે, ધીસ ઇન્ડિકેટ્સ ડિક્રીઝ એફિનિટી ઓફ E and S in presence of inhibitors. ઓકે, ઇન્હિબિટરની પ્રેઝન્સમાં જે એન્ઝાઇમ અને સબસ્ટ્રેટની એફિનિટી શું થઈ ગઈ, ઘટી ગઈ. રાઈટ, ધસ ચેન્જ ઇન Km એક્સપ્લેન્સ કોમ્પિટિટિવ ઇન્હિબિશન. ઓકે, એટલે કે તમારા Kmમાં જો ચેન્જ આવે છે તો એ જે ઇન્હિબિશન છે એને આપણે કોમ્પિટિટિવ ઇન્હિબિશન કહીશું, કે જેની અંદર તમારો જે સબસ્ટ્રેટ છે એની સાથે કમ્પીટ કરવા માટે એક ઇન્હિબિટર છે, અને એ ઇન્હિબિટરની જે એફિનિટી છે એ સબસ્ટ્રેટ કરતાં એન્ઝાઇમ સાથે બાઇન્ડ થવા માટે શું થઈ જશે, વધી જશે. ઓકે, ધેટ્સ વાય. દેન આફ્ટર વી મેક્સિમમ એક્સપ્લેન ધ મેક્સિમમ વેલોસિટી. રાઈટ, વી મેક્સિમમ શું એક્સપ્લેન કરે છે, તો કે જે મેક્સિમમ વેલોસિટી છે એને એક્સપ્લેન કરે છે, વિચ કેન બી અટેન્ડ બાય ધ એન્ઝાઇમ. ઓકે, જે એન્ઝાઇમ દ્વારા અટેન કરવામાં આવે છે. ધ એન્ઝાઇમ શોઈંગ મોર વીમેક્સ આર કન્સાઇડર મોર એક્ટિવ. ઓકે, જેની વી મેક્સિમમ સૌથી વધારે એ કેવો હોય, મોર એક્ટિવ હોવાનો છે. રાઈટ, ઇન પ્રેઝન્સ ઓફ અનકોમ્પિટિટિવ ઇન્હિબિટર્સ, વી મેક્સ ઓફ એન્ઝાઇમ ડિક્રીઝિસ. રાઈટ, શું થશે, એવી કન્ડિશનમાં જે તમારું વીમેક્સ છે એ ડિક્રીઝ થઈ જશે. રાઈટ, thus by use of Michaelis-Menten equation and knowledge of Km and Vmax one can study enzyme kinetics. Okay, so Km એટલે કે affinity towards the substrate and Vmax એટલે કે જે velocity for the enzyme reaction, એના દ્વારા આ બંનેના દ્વારા એટલે કે Michaelis-Menten equation અને knowledge of Km and Vm, કે જે ઇક્વેશન આપણે આગળ જોઈએ એના દ્વારા જે Km અને Vm કોન્સ્ટન્ટ દ્વારા આપણે એન્ઝાઇમની કાઇનેટિક સ્ટડી કરી શકીએ છીએ. ઓકે, સો આપણે આજે ચેપ્ટરનો તમારો તમારા જે યુનિટ 2 એન્ઝાઇમ્સ એનું આજે લાસ્ટ વિડીયો લેક્ચર હતું. ઓકે, સો આપણે જે યુનિટમાં સ્ટડી કર્યા એનો એક ઓવરવ્યૂ જોઈ લઈએ. ઓકે, સો
ફર્સ્ટ ઓફ ઓલ આપણે એન્ઝાઇમ્સ વિશે જોયું. એટલે કે એન્ઝાઇમ શું છે, તો કે પ્રોટીન છે, રાઈટ. એન્ઝાઇમ પ્રોટીન્સના બનેલા છે. ઓકે. એના સિવાય આપણે એનું જનરલ ઇન્ટ્રોડક્શન ને એની અંદર આપણે ફિઝિકલ પ્રોપર્ટીઝ જોઈ, કેમિકલ પ્રોપર્ટીઝ જોઈ. એના સિવાય આપણે એનું સ્ટ્રક્ચર જોયું, એન્ઝાઇમનું સ્ટ્રક્ચર, કે જે એપો એન્ઝાઇમ પ્લસ કો એન્ઝાઇમ અથવા તો કોફેક્ટર, કે જે એક એક્ટિવ ફોર્મ આપે છે એન્ઝાઇમનું, એને આપણે કહીએ છીએ હોલો એન્ઝાઇમ. ઓકે. કે કોફેક્ટર અને કોએન્ઝાઇમ કે જેના સિવાય તમારો જે એપો એન્ઝાઇમ છે એ એક્ટિવ ફોર્મમાં કન્વર્ટ થઈ શકતો નથી. ઓકે. દેન આફ્ટર આપણે એન્ઝાઇમનું લોકેશન જોયું, મતલબ કે એની લોકેશનના આધારે એન્ઝાઇમના ટાઈપ જોયા, એક્સ્ટ્રા સેલ્યુલર એન્ડ ઇન્ટ્રાસેલ્યુલર. એટલે કે ઇનસાઇડ ધ સેલ હશે એને આપણે ઇન્ટ્રાસેલ્યુલર એન્ઝાઇમ કહીશું, આઉટસાઇડ ધ સેલ હશે એને આપણે એક્સ્ટ્રા સેલ્યુલર એન્ઝાઇમ કહીશું. એના પછી આપણે એન્ઝાઇમનું જે નોમેનક્લેચર જોયું, નોમેનક્લેચર, એનું નામકરણ. ઓકે. આઈયુબી સિસ્ટમ. એના સિવાય આપણે એનું ક્લાસિફિકેશન જોયું, જે પણ આઈયુબી સિસ્ટમ થ્રુ કરતા હતા, 6 ક્લાસીસ. ઓકે. એના સિવાય એની જે એક્ટિવ સાઇટ્સ છે એન્ઝાઇમની, એક્ટિવ સાઇટ, એન્ઝાઇમ એઝ અ બાયોકેટાલિસ્ટ. પછી લોક એન્ડ કી હાઇપોથિસિસ. એના સિવાય મિકેનિઝમ ઓફ એન્ઝાઇમ એક્શન. એન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી ફેક્ટર્સ અફેક્ટિંગ એન્ઝાઇમ એક્ટિવિટી. એટલે કે એન્ઝાઇમની એક્ટિવિટીને અફેક્ટ કરતા જે પણ ફેક્ટર્સ છે, 8 ફેક્ટર્સ, એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરી. ઓકે. એના સિવાય એના જે ઇન્હિબિટર્સ છે, એક્ટિવેટર્સ છે, કે જે કમ્પિટિટિવ ઇન્હિબિટર્સ, નોન અનકમ્પિટિટિવ એન્ડ મિક્સ ટાઈપ ઓફ ઇન્હિબિટર્સ, એના વિશે આપણે ડિટેલમાં ચેપ્ટરમાં સ્ટડી કરી. ઓકે. તો અહીંયા તમારો યુનિટ 2 એટલે કે એન્ઝાઇમ્સ જે કમ્પ્લીટ થાય છે. ઓકે. એન્ડ નેક્સ્ટ વિડીયો લેક્ચરથી આપણે યુનિટ 3 એટલે કે માઇક્રોબિયલ ગ્રોથ એ સ્ટાર્ટ કરીશું. ઓકે. સો hope you like it. Thank you for watching.